हाय फ्रेंड्स, तला दलालना किचનમાં તમારું સ્વાગત છે। હું છું નિશા અને આજે એક મજાની પાસ્તાની રેસિપી બતાવવાની છું। આ રેસિપીમાં મેં વ્હાઈટ સોસનો વપરાશ નથી કર્યો અને રેડ સોસનો પણ નથી કર્યો, બસ તેની જગ્યાએ વાપર્યું છે એગલેસ મેયોનેઝ અને આ રેસિપીનું નામ છે વેજી મેયો પાસ્તા। तो पहला थोड़ू बटर लेसू। જોઈએ તો તમે ઓલિવ ઓઇલ નો પણ ઉપયોગ કરી શકો છો। આમાં બટર મેલ્ટ થઈ જાય એટલે તેમાં ફાઇનલી ચોપ ગાર્લિક નાખશું। આ 30 સેકન્ડ સુધી સાંતળી લીધા પછી તેમાં કલરફુલ કેપ્સિકમ નાખશું। કેપ્સિકમ ને લાંબા લાંબા કાપી લીધા છે અને ઝુકીની ને પણ લાંબી કાપી છે। कैप्सिकम અને ઝુકીનીને હાઈ ફ્લેમ પર 2 મિનિટ સુધી સાંતળી લો। જો તમે આ છોકરાઓ માટે બનાવતા હો ને તેમને ઝુકીની ન ભાવે તો વાંધો નહીં, તમે ઝુકીની અવોઇડ કરીને તેની જગ્યા પર લાંબા સુધારેલા ગાજર લઈ શકો છો, પણ તેને નાખવા પહેલા બ્લાન્ચ કરી લેવા। તેને હજુ થોડું કલરફુલ બનાવવા માટે થોડી બ્રોકોલી આ બ્લાન્ચ કરેલી છે અને ક્રંચ માટે થોડા સ્વીટ કોર્ન। स्वीट कॉर्न पण बॉइल है એટલે રેસિપી તો એકદમ ઝટપટ બની જશે। બસ થોડું પ્રી પ્રેપરેશન્સ કરવાની જરૂર હોય છે। કોર્ન અને બ્રોકોલી બંને જોઈએ એટલા કૂક કરેલા છે એટલે ખાલી 1 જ મિનિટ અહીંયા કૂક કરવાનું રહેશે। હવે જે ઇન્ગ્રેડિયન્ટ નાખવાની છું એ છે આ રેસિપીનું ટ્વિસ્ટ। આ પાણી કોઈ સાદું પાણી નથી, પણ જે પાણીમાં પાસ્તા બોઇલ કર્યા હતા તેનું બચેલું પાણી છે। તેને સારી રીતે મિક્સ કરી લો। આ પાણી નાખવાનું કારણ એ છે કે પાસ્તા બોઇલ થઈને પછી જે સ્ટાર્ચ નીકળી ગયું હોય એ આ પાણીમાં હોય એટલે સોસને ઘટ કરશે। એને 1 મિનિટ કૂક થવા દો અને પછી જેવું કૂક થઈ જાય તેમાં નાખશું એગલેસ મેયોનેઝ। તેને હલકેથી મિક્સ કરી લો એટલે સોસ ઘટ બની જાય। પછી તેમાં થોડા મિક્સ્ડ હર્બ, ચીલી ફ્લેક્સ અને મીઠું નાખી દો। ફરી એકવાર તેને મિક્સ કરી લો। હવે પાસ્તાની ખુશ્બુ આવે છે। લાગે છે ને આ સોસ પણ ચીઝ સોસ જેવું જ। તો નેક્સ્ટ ટાઈમ તમારે વ્હાઈટ સોસ ના બનાવવું હોય કે ચીઝ ના હોય ને મેયોનેઝ હોય તમારા પાસે તો આ રેસિપી જરૂર ટ્રાય કરજો। થોડું હલકેથી મિક્સ કરતા રહેજો તો મેયોનેઝ અને તે ડ્રેન્ડ વોટર એકદમ જ એક રસ થઈને સરસ મજાનું સોસ બની જશે અને પછી તેને 2 મિનિટ સુધી કૂક કરી લેવું। વચ્ચે વચ્ચે સ્ટર કરતા રહેજો જેથી સોસ ચીટકી ન જાય। છેલ્લે નાખશું તેમાં મેક્રોની। જો તમને થોડા સોસી પાસ્તા ભાવે તો થોડી ઓછી મેક્રોની નાખવી અને ન જોઈએ તો મેક્રોનીનું પ્રમાણ થોડું વધારી લેવું। બસ 2 મિનિટ કૂક કરશું એટલે આપણા વેજી મેયો પાસ્તા તૈયાર।